નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ 11 ઇંગ્લિશ યુનિટ નંબર 10 રીડ 1 મેગ્નિફિસન્ટ મેરીના બીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. હું વિનોદ ગજેરા, જીસેબ સ્ટાર એજ્યુકેશનના આ રીડના ટ્રાન્સલેશનમાં આજના વિડીયો લેક્ચરમાં આપણે વાત કરીએ. દોસ્તો, તમને ખબર છે ને કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે મેરી કોમની સફળતાની વાત કરી કે મેરી કોમને નેશનલ અને ઇન્ટરનેશનલ એવોર્ડ જે પ્રાપ્ત થયા એને હાર્ડ વર્કને કારણે પ્રાપ્ત થયા. તો દોસ્તો, પેરેન્ટ્સને સમજાવવા અને કારકિર્દી નક્કી કરવી એ કામ બહુ કઠિન હોય છે, પણ એ કામ કોણ કરી શક્યું? તો કે મેરી કોમ કરી શકી. તો પહેલા ભાગમાં આપણે જે વાત કરી એ અહીંયા સુધી આપણે વાત કરી હતી કે 2014માં એને ઇન્ચેઓનમાં સાઉથ કોરિયામાં એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ મળ્યું હતું. ત્યાંથી આગળ લઈએ. ઇન રેકગ્નિશન લખવું પડશે તમારે, નોટ પેન્સિલ લઈ લેજો દોસ્તો. રેકગ્નિશન એટલે સન્માન, એક આદર, એક ઓળખાણ આપવા માટે જુઓ. રેકગ્નિશન રેડી. તો એકને એક્સેપ્ટન્સ કહેવાય, એકનોલેજમેન્ટ લખો, એને કદર કહેવાય. ઇન રેકગ્નિશન એક એકનોલેજમેન્ટ માટે, કદર માટે. ટુ હર હ્યુજ સક્સેસ, કારણ કે સફળતા એ મોટી છે ને ભાઈ, તેની મોટી સિદ્ધિ ભલે હોય તો એ સિદ્ધિને કદર તો કરવી પડે ને, બિરદાવવી તો પડે ને. તો બિરદાવી કઈ રીતે? તો કે ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા કન્ફર, લખી લેજો. કન્ફર એટલે આપવું, એનાયત કરવું, સુપ્રત કરવું, જેને કહેવાય ગિફ્ટેડ, ગિફ્ટમાં આપી દેવું કોઈને. કન્ફર તો એને શું આપે છે જુઓ. કન્ફર ઓન હર અર્જુન એવોર્ડ 2003, પદ્મશ્રી 2006 and રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ 2009 and પદ્મભૂષણ 2013. આ તમારે યાદ રાખવા પડશે, કારણ કે એને તમારે બરાબર લખીને યાદ રાખવાના છે કે કયા કયા એવોર્ડ્સ ક્યારે મળ્યા છે. ટ્રુ ફોલ્સમાં તમને કામ લાગશે. રેડી. તો આ બધા એવોર્ડ ગવર્મેન્ટે એને આપ્યા છે, એની ઓળખ માટે, એની કદર કરવા માટે આપ્યા છે. રાઈટ. તો અહીંયા આપણે આગળ વાત કરીએ. હર ગ્રેટેસ્ટ અચીવમેન્ટ ધો હેઝ બીન ધ ફેક્ટ that much of her success has come after the cesarean birth of her twins. શબ્દ જાણો છો ને, સિઝેરિયન એટલે તમને ખબર છે ને, પ્રસૂતિ કરાવવી કે બાળકને સર્જરી કરીને બાળકને જન્મ આપવો. તો એ સિઝેરિયન કર્યું. અને ટ્વિન્સ એટલે જોડિયા બાળક, બે બાળક. ટ્વિન, આઈધર ઓફ ટુ ઓફ સ્પ્રિંગ, બરાબર ને, બોર્ન એટ ધ સેમ ટાઈમ વેન ફ્રોમ ધ સેમ પ્રેગ્નન્સી. એક જોડિયું બાળક, ટ્વિન કહેવાય ને. રાઈટ. તો જોઈ જાય સફળતા મળી, પણ ક્યારે પણ જો એકલા હોઈએ અને આપણે જે સફળતા પ્રાપ્ત કરીએ અને મેરેજ પછી, બાળકોના જન્મ પછી સફળતા ચાલુ રાખવી એ કામ અલગ છે. તો ધીમે ધીમે આ વસ્તુ પણ વિચારવાનું છે. તો તેની સિદ્ધિ, મોટી સિદ્ધિ ભલે હોય, પરંતુ તે તેના જોડિયા બાળકો કે જે સિઝેરિયનથી જન્મ આપ્યા પછી હકીકત છે જુઓ, તો પણ આ સફળતા એને મળી. બરાબર. સી ફ્રેન્કલી એક્સેપ્ટેડ, તેણીએ ફ્રેન્કલી એટલે એકદમ આમ નિખાલસતાથી એક્સેપ્ટ કર્યું, બરાબર છે, સ્વીકાર્યું. ફ્રેન્કલી જેને કહેવાય ને, એકદમ યસ. ફ્રેન્કલી એટલે પ્રામાણિકપણે, ઓનેસ્ટલી. તો ઓનેસ્ટલી એને સ્વીકાર્યું. ઇટ વોઝ ડિફિકલ્ટ ટુ કમ બેક બીકોઝ આઈ હેડ બીન આઉટ ઓફ ધ રિંગ ફોર 2 years. 2 વર્ષ તો હું રિંગની બહાર હતી, અને પાછું કમ બેક કરવું એ કઠિન હતું. રિંગથી બહાર મેં 2 વર્ષ માટે હોવાને લીધે રમતમાં પાછું ફરવું એ ખૂબ જ મુશ્કેલ હતું, કેમ કે પ્રેક્ટિસ છૂટી જાય ને એટલે કોઈ પણ વસ્તુ છે ને એ ભૂલાઈ જાય. ઇટ વોઝ હાર્ડ ટુ રીગેઇન માય ફિઝિકલ ફિટનેસ. રીગેઇન એટલે ફરીથી પ્રાપ્ત કરવું, રીગેઇન એટલે ઓબ્ટેઇન અગેઇન, પુનઃ પ્રાપ્ત કરવું. તો ફરીથી શારીરિક ફિટનેસ પરત મેળવવી એ ખૂબ જ હાર્ડ હતી, કઠિન હતી. નો વન એક્સપેક્ટેડ મી ટુ વિન. કોઈ પણ વ્યક્તિ મારી જીતની આશા રાખી શકે નહીં હો, આવું કામ હતું. ઇવન માય પેરેન્ટ્સ ડિડન્ટ થિંક ઇટ વુડ બી પોસિબલ. અરે મારા માતા પિતાને પણ એ વિચાર નહીં આવતો હતો કે આ બાબત શક્ય બનશે. વિચાર કરો. શી ગેવ ક્રેડિટ ટુ હર હસબન્ડ ફોર ધેટ કમબેક. અને તેણીએ આ રમતમાં કમબેક એટલે કે પરત ફરવાનો તમામ જે શ્રેય છે, ક્રેડિટ છે, તે તેના હસબન્ડને આપ્યું. એના હસબન્ડનું નામ શું છે? તો કે માય હસબન્ડ કે ઓનલર પોમ. એમના પતિનું નામ છે કે ઓનલર પોમ. બરાબર. એ શા માટે સફળતાનો શ્રેય એમના પતિને આપ્યો? કેમ કે ડિડન્ટ સ્ટોપ મી, મારા પતિએ મને રોકી નહીં. જો વૃક્ષની ઉન્નતિનું કારણ શું છે? તો આપણે કહીએ કે વૃક્ષની ઉન્નતિનું કારણ આકાશ છે. કેમ? તો કે આકાશ તેને તેમ કરતા રોકતું નથી.
એમ હસબન્ડ છે ને એ એને ક્રેડિટ એને આપે છે, કેમ કે એને અટકાવી નથી, મને ના નથી પાડી. નહીતર જનરલી તમે જોજો આફ્ટર મેરેજ ગર્લ હોય બરાબર, એ લગભગ પોતાની કારકિર્દી મૂકી દેશે, છોડી દેશે. મોસ્ટ ઇન્ડિયન મેન ડોન્ટ ગીવ પરમિશન ટુ ધેર વાઇવ્સ, વાઇવ એટલે વાઇફનું બહુ વચન, વાઇવ્સ એફ નો વીઈએસ થાય છે ને, ટુ વર્ક આફ્ટર મેરેજ ઓર આફ્ટર હેવિંગ કિડ્સ. મોટે ભાગે તમે જોજો ભારતીય પતિઓ તેમની પત્નીઓને લગ્ન પછી કે બાળકોના જન્મ પછી કામ કરવાની રજા આપતા નથી, પરમિશન નથી આપતા. અને તમે કેટલા એવા હીરો હિરોઈનને જોઈ હશે ને કારકિર્દી પૂરી થઈ ગઈ હશે, બરાબર છે. તમે તારક મહેતાના ચશ્મામાં દયાની જોઈ હશે, એમને પણ એના હસબન્ડ ના પાડી દીધી નથી આવું લ્યો, શું કરી લેવું. બટ માય હસબન્ડ ટોલ્ડ મી આઈ શુડ કન્ટિન્યુ ટુ પે, આઈ શુડ કન્ટિન્યુ ટુ પ્લે ફોર એઝ મેની યર્સ એઝ આઈ વોન્ટેડ. પણ એના પતિએ શું કીધું ખબર છે? તો કે મને કીધું કે મારે મારી રમત જેટલા વર્ષ સુધી હું ઈચ્છું એટલા વર્ષ સુધી ચાલુ રાખવી જોઈએ. મને કહી જ દીધું કાંઈ વાંધો ચાલુ રાખ, તારે ચાલુ રાખવી જોઈએ, તારી ઈચ્છા હોય ત્યાં સુધી ચાલુ રાખ, નો પ્રોબ્લેમ. તો આ વસ્તુ છે. અને આગળ વાત કરીએ, એઝ અ પાયોનિયર ઓફ વિમેન્સ બોક્સિંગ ઇન ઇન્ડિયા, ભારતમાં આમ તો એ સ્ત્રીઓની બોક્સિંગમાં શરૂઆતની વ્યક્તિ કહેવાય, કેમ કે પાયોનિયર હતી. મેરી ઇઝ ઓલરેડી ઇન એન ઇન્સ્પિરેશન ફોર મેની અધર્સ. તો મેરી છે ઘણા બધા માટે પ્રેરણા મૂર્તિ છે, ઇન્સ્પિરેશન છે. કોના માટે? હુ હોપ ટુ ફોલો ઇન હર ફૂટસ્ટેપ્સ, કે જે એને ફૂટસ્ટેપ્સ એને અનુસરવા માંગે છે, પગલે પગલે ચાલવા માંગે છે, બરાબર છે, કે જે નકશે કદમ કહેવાય ને પર ચાલવાની આશા રાખે છે. હર ઓટોબાયોગ્રાફી અનબ્રેકેબલ 2013માં એને એક ઓટોબાયોગ્રાફી આત્મકથા છે, જુઓ એ આત્મકથાનું નામ છે અનબ્રેકેબલ. એન્ડ ધ બાયોપિક મેરી કોમ 2014માં બાયોપિક બનાવવામાં આવી, બરાબર છે, જીવન ચરિત્ર. આર ધ સક્સેસ ઓફ હોપ ફોર ધોઝ હુ આર સ્ટ્રગલિંગ હાર્ડ ટુ પ્રોગ્રેસ ઇન લાઈફ. તો જુઓ અનબ્રેકેબલ અને તેના જીવન પરથી બનેલી જે ફિલ્મ મેરી કોમ કહેવાય, એ લોકો તેમના જીવનમાં આગળ વધવા સંઘર્ષ કરે છે ને તેમના માટે એ આશાઓનો સ્ત્રોત છે, એને આશાઓનો સ્ત્રોત છે, જુઓ. અને એ રીતે એ લોકો પણ આગળ વધી શકે છે. અને લાસ્ટ પેરેગ્રાફમાં આપણે વાત કરીશું દોસ્તો, પછી આપણે એને શબ્દ જોઈએ. તો જુઓ, મેગ્નિફિસન્ટ મેરી, ભવ્ય મેરી, પ્રભાવકારી મેરી, એઝ સી ઇઝ નોન, અદ્ભુત મેરી તરીકે તે ઓળખાય છે. ઇઝ ડિટરમાઇન્ડ ટુ ઓવરકમ એની ઓબ્સ્ટેકલ્સ, તે આજે પણ તેના રસ્તામાં જે ઓબ્સ્ટેકલ્સ આવે, અવરોધો આવે, અડચણો આવે, બરાબર છે, એને અટકાવે છે, ઓવરકમ એના પર જીત મેળવે છે અને હરાવે છે અડચણોને. ઇન હર વે ઇવન ટુડે, વિચાર કરો, આજે પણ એ ઓવરકમ થવા માટે કૃત નિશ્ચયી છે, દ્રઢ નિશ્ચયી છે, ડિટરમાઇન્ડ છે. અને આગળ ફોર હર અચીવમેન્ટ્સ એન્ડ ફર્ધર સ્કોપ સી સેઝ, તેની સિદ્ધિ અને ભવિષ્યની તકો માટે તે શું કહે છે? તો તેણી કહે છે, આઈ એમ વેરી પ્રાઉડ બીકોઝ આઈ હેવ ડન સમથિંગ સ્પેશિયલ ફોર ઇન્ડિયા. એટલે કે ભારત માટે મેં કંઈક અલગ કર્યું હોવાથી હું ખૂબ જ ગર્વ અનુભવું છું. એન્ડ ઇફ આઈ કેન અચીવ મોર ઇન ધ ફ્યુચર દેટ વિલ બી ગ્રેટ. અને જો ભવિષ્યમાં હું કંઈ પણ વધુ પ્રાપ્ત કરીશ તો તે મારા માટે વધારે મહાન હશે. હે, આઈ એમ વર્કિંગ હાર્ડ, હું સખત મહેનત કરું છું. એન્ડ ગેટિંગ ટ્રેનિંગ વિથ ફૂલ ફોકસ, અને પૂરા હોશથી તાલીમ મેળવું છું. ઓફકોર્સ, અલબત્ત, આઈ મિસ માય ફેમિલી એન્ડ માય ચિલ્ડ્રન, હું મારા બાળક અને મારા કુટુંબને ગુમાવું છું, કારણ કે મિસ કરું છું, બહુ મને યાદ આવે છે, ખોટ ચાલે છે મને, કેમ કે એક વસ્તુ મેળવવા માટે એક ગુમાવવી પડે છે, કંઈક પ્રાપ્ત કરવા માટે કંઈક ગુમાવવું પડે છે. આઈ મિસ ધેમ વેરી મચ, બટ ધીસ ઇઝ ધ સેક્રિફાઈસ આઈ હેવ ટુ મેક ફોર માય કન્ટ્રી એન્ડ આઈ વિલ ડુ માય લેવલ બેસ્ટ. પણ દોસ્તો, અહીંયા કહે છે કે હું મારા બાળક અને મારા કુટુંબને ગુમાવું છું, તેઓને ખૂબ જ ગુમાવી રહ્યું છું, મને મિસ થઈ રહ્યા છે, પરંતુ આ એક બલિદાન છે, સેક્રિફાઈસ છે, મારા દેશ માટે આપવું જ પડે, જેથી હું મારું શ્રેષ્ઠ પ્રદર્શન કરીશ. કારણ કે બલિદાન આપે તો જ પ્રદર્શન એક સારું થાય ને દોસ્તો. અહીં શબ્દ પણ તમને આપ્યા છે, તમે એને રીડ કરતા પહેલા શીખી જાઓ. કેટલાક વિદ્યાર્થીઓને પ્રોપર પ્રોનાઉન્સ નથી આવડતા, એટલે એનો સ્પેલિંગ પણ યાદ નથી રહેતો, અથવા એનો મતલબ નથી આવડતો, અને એને કારણે એ પેરેગ્રાફને સમજી શકતા નથી. ત્યારે એમના એસક્યુ જે છે એને બરાબર ન્યાય આપી શકતા નથી, શોર્ટ ક્વેશ્ચન બરાબર લખી શકતા નથી સમજીને. તો જો મેગ્નિફિસન્ટ એટલે એક્સેલન્ટ, મારી સાથે તમે રિપીટ કરી શકો છો. મેગ્નિફિસન્ટ, પાયોનિયર, પેડીફિલ્ડ, જાવલિન, પંચ, ફેલિસિએશન,
ફ્રેગિલ, છોઇલ, વેરિયસ, કન્વિન્સ, એમચર, બહુ અગત્યનો શબ્દ છે, યાદ રાખજો. પ્રોફેશનલ, પ્રેજુડાઇસ, રિંગ, હાર્ડશિપ, લાઇવલીહુડ, રેકોગ્નિશન, કન્ફર ઓન, સિઝેરિયન બર્થ, રીગેઇન, ફૂટસ્ટેપ્સ, ઓટોબાયોગ્રાફી, બાયોપિક, ઓવરકમ, ઓબ્સ્ટેકલ. તો દોસ્તો આ શબ્દ સાથે તમે બરાબર સિમિલર વર્ડ્સ જે આપેલા છે ગ્લોસરીમાં તૈયાર કરો અને નવા વિડીયોમાં એના ક્વેશ્ચન આન્સરની ચર્ચા કરીએ ત્યારે તમને વધારે સમજાશે. તમે જાતે એક વખત પેરેગ્રાફ જાતે રીડ કરતા શીખી જાઓ, પેરેગ્રાફનું જાતે ટ્રાન્સલેશન કરતા શીખી જાઓ તો પછી તમને કોઈ બી ક્વેશ્ચન આન્સર સરળ લાગશે. દોસ્તો આ સાથે આપણે આ વિડીયોને પૂરો કરીશું. નવા ટોપિક સાથે નવા વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા લઈએ છીએ દોસ્તો. ધન્યવાદ. ગમે તો લાઈક કરજો, શેર કરજો દોસ્તો, અને કોમેન્ટ્સ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.